હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 14મી જાન્યુઆરીના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આજે 14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ. તો આપ સૌને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામના. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ છે તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો 14મી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના દિવસના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે આજના વિડીયોની અંદર કે ઈસરોના નવા ચેરમેન કોણ બન્યું છે. ઈસરોમાં નવા ચેરમેનની નિયુક્તિ થઈ છે. ઘણા લાંબા સમયથી છે કે સિવાન ઈસરોના ચેરમેન હતા અથવા તો અધ્યક્ષ હતા, પણ હવે ઈસરોના નવા ચેરમેન બન્યા છે એસ સોમનાથ. આન્સર આવશે એસ સોમનાથ. એસ સોમનાથ છે ઈસરોના નવા ચેરમેન બન્યા છે. તો ઓપ્શન બી અહીંયા અમારો આન્સર થશે. એસ સોમનાથ છે ઈસરોના નવા ચેરમેન બન્યા છે. ઇમેજમાં તમે એમને જોઈ શકો છો. ઓકે, કે શિવાનનું સ્થાન લેશે અને ઈસરોના નવા ચેરમેન તરીકે તે હવે પદ સંભાળશે. ઓકે, એસ સોમનાથની વાત કરું તો તે તિરુવનંતપુરમ ખાતે આવેલું જે વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર છે ત્યાં ડાયરેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યા હતા અને હવે ઈસરોના નવા ચેરમેન બની ગયા છે. ઈસરોની વાત કરું તો ઈસરોનું પૂરું નામ થાય ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. આ પૂરું નામ ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલું છે અને એની સ્થાપના ક્યારે થઈ હતી? 15 ઓગસ્ટ 1969માં. ઈસરોની સ્થાપના 15 ઓગસ્ટ 1969માં કરવામાં આવી હતી અને એનું મુખ્ય મથક છે કર્ણાટકના બેંગ્લોરમાં. તો એટલી બાબત છે, એમાંથી આપણે યાદ રાખશું. નેક્સ્ટ ક્વેશ્ચન બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. આ પણ કેવડિયા રેલવે સ્ટેશન એનું નામ બદલી નવું નામ શું રાખવામાં આવેલું છે? કેવડિયા રેલવે સ્ટેશન છે એનું નામ બદલી નાખાયેલું છે અને એનું નવું નામ રાખવામાં આવ્યું છે એકતાનગર રેલવે સ્ટેશન. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. અહીં તમે ઓફિશિયલ લગાડી પણ દીધી છે એમણે તકતી, તો એ પણ જોઈ શકો છો. તો કેવડિયા રેલવે સ્ટેશનનું નામ બદલી એકતાનગર રેલવે સ્ટેશન કરવામાં આવેલું છે. કેવડિયા ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? કેવડિયા આવેલું છે નર્મદા જિલ્લાની અંદર. તો આ નર્મદા જિલ્લામાં આવેલું છે. ક્વેશ્ચન એમ પણ આવે કે આ કયા જિલ્લામાં આવેલું છે? તો ગુજરાતના નર્મદા જિલ્લાની અંદર આવેલું છે. બાકી આવા જો થોડાક હું તમને જૂના હમણાં જ એકાદ મહિનાની અંદર જે નામ ચેન્જ થયા છે એનું રિવિઝન કરાવું તો એમાં એક આવે છે મણિપુરનું માઉન્ટ હેરિયેટ, એનું નામ બદલી માઉન્ટ મણિપુર કરવામાં આવેલું છે. ઉપરાંત ઉત્તર પ્રદેશનું જે ઝાંસી રેલવે સ્ટેશન છે એનું નામ બદલીને હવે શું કરી દેવાયું છે? વિરાંગના લક્ષ્મીબાઈ રેલવે સ્ટેશન. અને એક સિક્કિમનો રોડ હતો જવાહરલાલ નહેરુ માર્ગ છે, એનું નામ બદલીને નરેન્દ્ર મોદી માર્ગ કરી દેવાય. તો આ બધા અગત્યના હાલમાં જ નામ ચેન્જ કરવામાં આવેલા છે. તે બધું થોડુંક અહીંયા તમે યાદ રાખી લેજો. એના પછીનો ક્વેશ્ચન છે કે બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ એના કયા વર્ઝનનું હાલમાં જ સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે? તો હાલમાં જ જાન્યુઆરી મહિનાની અંદર છે વાત કરું તો બ્રહ્મોસ મિસાઇલ છે એના નૌસૈનિક વર્ઝનનું, નેવલ વર્ઝનનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. નેવલ વર્ઝન છે એના C2C વેરિયન્ટ છે બ્રહ્મોસ મિસાઇલનું, એનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે. બ્રહ્મોસ મિસાઇલ એના C2C વેરિયન્ટ અથવા તો નેવલ વર્ઝનનું સફળતાપૂર્વક પરીક્ષણ કોણે કરેલું છે? DRDO એ કરેલું છે. બાકી બ્રહ્મોસ મિસાઇલની વાત કરું તો બ્રહ્મોસ મિસાઇલ છે એ ભારત અને રશિયા બંને દ્વારા મળીને બનાવવામાં આવેલી છે. તો ભારત અને રશિયા બંને મળીને આ બ્રહ્મોસ મિસાઇલ તૈયાર કરેલી છે. ભારતની બ્રહ્મપુત્રા નદી અને રશિયાની મોસ્કો નદી બંનેનું કોમ્બિનેશન કરાવી અને આનું નામ રાખવામાં આવ્યું છે બ્રહ્મોસ. આ બધી માહિતી અવારનવાર હું તમને જ્યારે પણ કંઈ આના રિલેટેડ ટોપિક ચર્ચામાં હોય ત્યારે હું તમને કહેતો જ હોઉં છું. તો આ બ્રહ્મોસ મિસાઇલ છે, ઓકે, એના નેવલ વર્ઝનનું હાલમાં સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. ક્યાંથી કરેલું છે? INS વિશાખાપટ્ટનમ ખાતેથી. હવે INS વિશાખાપટ્ટનમ શું છે? એક ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર છે, સ્ટીલ્થ ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર છે, એમાંથી આનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે INS વિશાખાપટ્ટનમ ખાતેથી. બાકી આ મિસાઇલની વાત કરું તો સબમરીનમાંથી લોન્ચ કરી શકાય, જહાજમાંથી, એરક્રાફ્ટમાંથી, લેન્ડ પ્લેટફોર્મ પરથી પણ આ મિસાઇલ છે એને લોન્ચ કરી શકાય છે. ઝડપ આની છે 2.8 મેક. 2.8 મેક એટલે કે અવાજની ગતિથી લગભગ 3 ગણી. ઓકે, સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ એને જ કહેવાય કે જેની ગતિ અવાજ કરતાં વધારે હોય. તો આની ઝડપ છે
2.8 મેગ છે, એટલે એપ્રોક્સિમેટલી આપણે એવું કહી શકીએ કે અવાજની ગતિથી 3 ગણી હશે. ઓકે, અને બાકી એક હમણાં જ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું હતું પ્રલય. સરફેસ ટુ સરફેસ પ્રકારની મિસાઇલ છે, એનું એપીજે અબ્દુલ કલામ આઇસલેન્ડ ખાતેથી સફળ પરીક્ષણ કરવામાં આવેલું હતું. તો આ પણ યાદ રાખજો. એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે કે વોટર મેટ્રો પ્રોજેક્ટ ધરાવનાર ભારતનું સૌપ્રથમ શહેર કયું છે? તો સૌથી પહેલું શહેર પૂછેલું છે, તો આન્સર આવશે કોચી. તો વોટર મેટ્રો પ્રોજેક્ટ ધરાવતું ભારતનું સૌથી પહેલું શહેર બની ગયું છે કોચી. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો ભારતનું આ સૌથી પહેલું શહેર છે કે જે વોટર મેટ્રો પ્રોજેક્ટ ધરાવે છે. નામ છે એનું કોચી. કોચી ખાતે યાદ હોય થોડાક દિવસ પહેલા ડિસેમ્બર 2021ની વાત કરું છું, ત્યારે ભારતની સૌપ્રથમ ઇલેક્ટ્રિક પાવર બોટ છે એનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, અને આ બોટને નામ આપેલું હતું મુઝિરિસ. મુઝિરિસ નામની આ બોટ હતી, ઇલેક્ટ્રિક પાવરથી ચાલતી બોટ હતી. એ ઇમેજમાં જોઉં છો એ ટાઈપની બોટ છે. તો આવી કુલ 23 બોટના નિર્માણ માટે કોચિન શિપયાર્ડ લિમિટેડ સાથે કરાર કરવામાં આવેલો છે. આ બોટ પણ એણે જ બનાવી હતી, કોચિન શિપયાર્ડ લિમિટેડે. અને હવે આવી 23 બોટનું નિર્માણ કરવામાં આવશે. કેટલી? 23. આ બધું માહિતી યાદ રાખતા જાજો. અને આ એક આખો વોટર મેટ્રો પ્રોજેક્ટ છે, બરાબર. ચાલો, એના પછીનો છે ઓપેકના નવા સેક્રેટરી જનરલ અથવા તો નવા મહાસચિવ કોણ બન્યું છે? તો ઓપેકના નવા મહાસચિવ બન્યા છે હેથલ અલઘેંસ. તો હેથલ અલઘેંસ છે એના નવા ચેરમેન અથવા તો નવા સેક્રેટરી જનરલ અથવા તો નવા મહાસચિવ બન્યા છે. કયા દેશના છે એવું પૂછે તો કુવૈતના છે. ઓકે, અને બાકી ઓપેકનું પૂરું નામ પૂછી શકે, ઘણીવાર પરીક્ષામાં આવે છે, ઓર્ગેનાઇઝેશન ઓફ ધ પેટ્રોલિયમ એક્સપોર્ટિંગ કન્ટ્રી. ઓર્ગેનાઇઝેશન ઓફ ધ પેટ્રોલિયમ એક્સપોર્ટિંગ કંપની. ઓપેકનું મુખ્ય મથક આવેલું છે ઓસ્ટ્રિયાના વિયનાની અંદર, અને એની સ્થાપના થઈ હતી સપ્ટેમ્બર 1960માં. તો આ બધી ઓપેક વિશેની માહિતી પણ સાથે સાથે યાદ રાખતી જવાની. બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે સ્ક્રીન ઉપર. આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ ડિસેમ્બર 2021 માટે કોને પસંદ કરવામાં આવેલું છે? તો 12 મહિનાના આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ જે જાહેર થઈ ગયા છે. ડિસેમ્બરનો એક બાકી, તો એ પણ હવે આવી ગયું છે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ. તો આજે આપણે પુરુષોની વાત કરશું, કાલે મહિલાની વાત કરશું, કેમ કે આ એકારે 24 મુદ્દા એકારે તમારે યાદ રાખવા થોડા ટફ થઈ જશે. તો આજે આપણે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ છે કુલ 12 પુરુષ ખેલાડીને યાદ રાખશું, અને આવતીકાલના વિડીયોમાં 12 મહિલા ખેલાડી વિશે આપણે ચર્ચા કરશું. તો અત્યારે જે લેટેસ્ટ મળેલો ડિસેમ્બર 2021નો એ કોને મળેલો છે? અજાજ પટેલને. આન્સર આવશે ઓપ્શન એ, અજાજ પટેલ. કયા દેશના છે? ન્યુઝીલેન્ડના છે. ઓકે, યાદ રાખશું એમને. હાલમાં જ આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ છે ડિસેમ્બર 2021 માટે એ આપવામાં આવેલું છે અજાજ પટેલને, ન્યુઝીલેન્ડના ખેલાડી છે. બાકી એક ક્વેશ્ચન એવો પૂછે કે સૌથી પહેલો કોને મળેલો હતો? સૌથી પહેલો આની શરૂઆત થઈ હતી જાન્યુઆરી 21માં, અને આ સૌથી પહેલો આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ છે એ મળેલો હતો ભારતના ઋષભ પંતને. એ પછી બીજો પણ ભારતના ખેલાડીને મળેલો હતો રવિચંદ્ર અશ્વિનને, અને એ પછી ત્રીજો પણ ભારતના ખેલાડીને જ મળેલો હતો ભુવનેશ્વર કુમારને. તો પહેલા 3 તો ભારતીય ખેલાડી જ છે. ઓકે, ઋષભ પંત છે સૌથી પહેલો મળેલો હતો, રવિચંદ્ર અશ્વિન છે એને બીજો, અને ભુવનેશ્વર કુમાર એમને ત્રીજો માર્ચ મહિનાનો. તો પહેલો, બીજો, ત્રીજો તો યાદ રહી જાય એવા જ છે. ત્યાર પછી જે ચોથો હતો એ મળેલો હતો પાકિસ્તાનના બાબર આઝમને એપ્રિલ મહિનાનો. મે મહિનાનો મળેલો હતો બાંગ્લાદેશના મુશફિકુર રહીમને. જૂન મહિનાનો મળેલો હતો ન્યુઝીલેન્ડના ડેવન કોન્વેને, અને જુલાઈ મહિનાનો મળેલો હતો શાકિબ અલ હસનને, જે બાંગ્લાદેશના ખેલાડી છે. એના પછી ઓગસ્ટ મહિનાનો મળેલો હતો જો રૂટને, ઇંગ્લેન્ડના ખેલાડી હતા. સપ્ટેમ્બર મહિનાનો મળેલો હતો નેપાળના સંદીપ લામીચણેને. પછી ઓક્ટોબર મહિનાનો મળેલો હતો આસિફ અલી, જે પાકિસ્તાનના ખેલાડી છે. અને છેલ્લે નવેમ્બર મહિનાનો મળેલો હતો ઓસ્ટ્રેલિયાના ડેવિડ વોર્નરને. કુલ 12 આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરસ્કારો છે જે તમારે યાદ રાખવાના છે. બાકી ઋષભ પંત છે એને ઉત્તરાખંડ રાજ્યના બ્રાન્ડ એમ્બેસેડર પણ બનાવવામાં આવેલા છે, તો એ પણ સાથે સાથે યાદ રાખજો. ચર્ચા કરશું આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ડેવિડ બેનેટ એમને ડુક્કરના હૃદયથી હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરાવનાર વિશ્વના સૌપ્રથમ વ્યક્તિ બન્યા છે. તે કયા દેશના છે? ઇન શોર્ટ, એમણે છે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરાવી છે, અને
હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સર્જરી જે છે એમાં ડુક્કરનું હૃદય એમના અંદર નાખવામાં આવેલું છે. તો આવી સર્જરી કરાવનાર તેઓ સૌથી પહેલા વ્યક્તિ બન્યા છે અને તેઓ કયા દેશના છે? તે અમેરિકાના છે. ઓકે, આન્સર આવશે અમેરિકા. હાલમાં જ એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક AIIB એના નવા વાઇસ પ્રેસિડેન્ટ અથવા નવા ઉપાધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? નવા વાઇસ પ્રેસિડેન્ટ બન્યા છે ઉર્જિત પટેલ, જે RBIના ભૂતપૂર્વ ગવર્નર છે. ચલો, પ્રશ્ન તમારા માટે, હાલમાં RBIના ગવર્નર કોણ છે? આ તો ઇઝી ક્વેશ્ચન છે, આ તો બધાને આવડવો જ જોઈએ. તો મારા ખ્યાલથી બધા આન્સર આપશે. ઉર્જિત પટેલ છે એ ભૂતપૂર્વ ગવર્નર છે, પણ હાલના કોણ છે એ તમારે મને કહેવાનું છે. હાલમાં જ અલી ખાન સ્માઇલો એ કયા દેશના પ્રધાનમંત્રી બન્યા છે? અલી ખાન સ્માઇલો છે એ કઝાકિસ્તાનના નવા પ્રધાનમંત્રી બનેલા છે. ઓકે, તો આન્સર આવશે કઝાકિસ્તાન. વર્લ્ડ બેંકના અનુમાન મુજબ છે ભારતનો GDP 2022 માટે કેટલા રહેવાનું અનુમાન છે? વર્લ્ડ બેંકે એવું અનુમાન લગાડેલું છે કે ભારતનો GDP 2022 માટે રહેશે 8.3%. તો આ વર્લ્ડ બેંકનું અનુમાન છે, ભારતનું GDP કેટલું રહેશે? 8.3% એવું વર્લ્ડ બેંકનું અનુમાન છે. હાલમાં જ વર્ષ 2022 અને વર્ષ 2023 માટે IPL છે એનું સ્પોન્સર કઈ કંપની બની છે? તો 2022 અને 23 માટે IPLની સ્પોન્સરશિપ લીધી છે ટાટા ગ્રુપે. તો આન્સર આવશે ટાટા ગ્રુપ. વિવોને રિપ્લેસ કર્યું છે, તો ટાટા ગ્રુપ હવે IPLની નવી સ્પોન્સર બની છે આવનારા 2 વર્ષ માટે. એના પછીનો ક્વેશ્ચન છે કે UBS પ્રોજેક્ટ દ્વારા ભારતનું GDP કેટલું રહેવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે? UBS પ્રોજેક્ટ એવું કીધું છે કે ભારતનું GDP રહેશે 9.1%. આન્સર આવશે 9.1. પ્રસાદ યોજના અંતર્ગત છે કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડી એમણે કયા પર્યટન સ્થળ છે એને વિકસિત કરેલા ઘટકોનું ઉદ્ઘાટન કરેલું છે? તો ગોવર્ધન ખાતે જે વિકાસ કામો કરવામાં આવેલા છે, ગોવર્ધન આવેલું છે મથુરાની અંદર, તો ત્યાંથી કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડી જે પર્યાવરણ મંત્રી પણ છે, તો એમને આનું ઉદ્ઘાટન કરેલું હતું. તો પહેલા પ્રસાદ યોજનામાં છે H નહોતો અને પાછળથી એમાં H દાખલ કરવામાં આવેલો છે, તો એ પણ ખાસ યાદ રાખજો. પહેલા પ્રસાદ યોજના છે PRASAD લખાતું હતું, પણ હવે એમાં H ઉમેરી દીધો છે, એનું નામ થાય હેરિટેજ. Hનો અર્થ એમાં એવો કરે છે હેરિટેજ, એટલે કે પહેલા પ્રસાદ યોજના હતી એમાં માત્ર તીર્થ સ્થળનો પણ વિકાસ કરવામાં આવતો હતો, પણ હવે આ પ્રસાદ યોજનાની અંદર એક H ઉમેરી દીધો, એટલે હેરિટેજ, એટલે કે જે વિરાસત સ્થળો છે એનો પણ વિકાસ કરવામાં આવશે. તો એ પણ ખાસ અહીંયા સાથે સાથે યાદ રાખતા રહેજો. હાલમાં જ કયા રાજ્યના કુપોષણ ઉન્મૂલન મિશન છે એને સ્કોચ એવોર્ડ મેળવ્યો છે? તો આસામ રાજ્યનું જે સ્કોચ ઉન્મૂલન મિશન છે એને આ સ્કોચ એવોર્ડ જીતેલો છે. ઓકે, તો આસામ રાજ્યની આ એક યોજના હતી જેના અંતર્ગત છે કુલ 800 કુપોષણ ધરાવતા બાળકો છે, ઓકે, એને વ્યવસ્થિત રીતે ન્યુટ્રિશન યુક્ત ખોરાક આપવામાં આવેલો, અને એમાંથી એપ્રોક્સ 762 જેટલા જે છોકરાઓ છે એનામાં કુપોષણ છે એની બીમારી દૂર થઈ. તો કુપોષણથી મુક્ત થયા એટલા બાળકો ન્યુટ્રિશન યુક્ત ખોરાક આપવાથી આ એક આસામનો સૌથી સારો મિશન કહી શકાય, અથવા તો સૌથી સારો પ્રોજેક્ટ કહી શકાય, જેના કારણે એમને આ સ્કોચ એવોર્ડ આપવામાં આવેલો હતો. તો કુપોષણ ઉન્મૂલન મિશન માટે આસામ રાજ્યને સ્કોચ એવોર્ડ આપવામાં આવેલો હતો. બાકી કરંટ અફેરનું PDF સબસ્ક્રિપ્શન લેવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે તારીખથી લેશો એ તારીખ પછીની PDF આવવાની શરૂ થશે. તો PDF સબસ્ક્રિપ્શનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. 1 મહિનાની અંદર કુલ 5 PDF આવશે, તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ઉપરાંત એક નવી મસ્ત મજાની રિપબ્લિક ઓફર છે, શરૂ થઈ છે. રિપબ્લિક ઓફર છે અત્યારે ક્લાસ 3 માટે સ્પેશિયલી કરંટ અફેર જેમને પણ પરચેસ કરવા હોય તો એના માટે ખાસ કરીને આ રિપબ્લિક ઓફર લાવ્યા છીએ. એક તો કોન્સ્ટેબલ PSI માટે આ બધી PDF ઉપયોગી થશે, પ્લસ બિન સચિવાલય માટે પણ ઉપયોગી થશે. તો ક્લાસ 3ની જેટલી પણ એક્ઝામ આવે છે એના માટે આ ઓફર છે ખૂબ લાભદાયક છે. 199 રૂપિયા છે પ્રાઇસ, અને એના અંતર્ગત તમને શું મળશે? તો 4 મહિનાનું PDF સબસ્ક્રિપ્શન મળશે એક તો, એટલે કે આવનારા 4 મહિના માટે જેટલી પણ આપણી સ્ટાર એજ્યુકેશનની મેગેઝિન આવશે એ બધી જ ફ્રી ઓફ કોસ્ટ મળતી રહેશે. ઓકે, આ ઉપરાંત
અંતિમ જે 6 મહિના છે એના કરંટ અફેરની પીડીએફ છે એકદમ ફ્રી ઓફ કોસ્ટ મળશે. તો 6 મહિના જે જૂના, ઓકે, એની પીડીએફ પ્લસ આવનારા 4 મહિના, તો કુલ આ તમામ પીડીએફ છે તમને ફ્રી ઓફ કોસ્ટ મળતી રહેશે. તો આ ઓફરનો લાભ લેવો હોય તો લઈ શકો છો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આની મળી જશે, અથવા ડિસ્ક્રિપ્શનમાં ના હોય તો વેબસાઇટ ડાયરેક્ટલી વિઝિટ કરી લેજો, ત્યાં ઓફરની ટેબમાં જાજો. ઓકે, તો ઓફરની ટેબમાંથી પણ તમને આ ઓફર છે એ જોવા મળશે. તો વેબસાઇટ છે આપણી www.stareducationbyhardikchhakpa.com, અથવા વોટ્સએપ હેલ્પલાઇનનો નંબર પણ સંપર્ક કરી શકો છો, ત્યાંથી પણ તમને ઇન્ફોર્મેશન મળી જશે. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.